ગુજરાતીમાં લગ્નની નોંધણી કરવા માટે સૌપ્રથમ પ્રમાણપત્ર લગ્નની નોંધણી માટેનું ફોર્મ ખુલશે. ફોર્મ લગ્ન નોંધણી. નવી લગ્નની નોંધણી કરવા માટે ઉમેરો બટન પર ક્લિક કરો. ત્યારબાદ વ્યક્તિગત માહિતીની ટેબ પસંદ કરો. વર્ષ પસંદ કરો. ત્યારબાદ નોંધણી તારીખ લખો. નોંધણી નંબર લખો. લગ્નની તારીખ લખો. લગ્નનું સ્થળ લખો. ત્યારબાદ ક્રમાંક લખો. ત્યારબાદ જો કંઈ પણ નોંધ હોય તો તે લખો. ત્યારબાદ રજિસ્ટર ભાગ લખો. પાના નંબર લખો. ફાઇલ તારીખ લખો. નોંધણી ફી લખો. ફી આપ્યા તારીખ લખો. ત્યારબાદ પ્રમાણપત્ર આપ્યા તારીખ લખો. હવે વરનું પૂરું નામ લખો અને વરની જન્મ તારીખ લખો. જન્મ તારીખ લખતા ઉંમર ઓટોમેટિક ગણાઈને લખાઈ જશે. ત્યારબાદ વરનો ધર્મ લખો. વરનું સામાન્ય રહેઠાણનું સરનામું લખો. હવે શહેર પસંદ કરો. ત્યારબાદ વરનું કાયમી સરનામું લખો. લગ્ન સમયે વરનો દરજ્જો પસંદ કરો. જો વરનો દરજ્જો પરિણીત હોય તો વરની હયાત પત્ની કેટલી છે તે લખો. ત્યારબાદ કન્યાનું પૂરું નામ લખો. કન્યાની જન્મ તારીખ લખો. જન્મ તારીખ લખતા ઉંમર ઓટોમેટિક ગણાઈને લખાઈ જશે. હવે કન્યાનો ધર્મ લખો. કન્યાનું સામાન્ય રહેઠાણનું સરનામું લખો. ત્યારબાદ શહેર પસંદ કરો. કન્યાનું કાયમી સરનામું લખો. લગ્ન સમયે કન્યાનો દરજ્જો પસંદ કરો. કુટુંબની માહિતીની ટેબ પસંદ કરો. વરના વાલીની વિગત. વરના વાલીનું પૂરું નામ લખો. ત્યારબાદ વરના વાલીની ઉંમર લખો. વરના વાલીનું શહેર પસંદ કરો. વરના વાલીનું રહેઠાણનું સામાન્ય સરનામું લખો. ત્યારબાદ વરના વાલીનું કાયમી સરનામું લખો. કન્યાના વાલીની વિગત. કન્યાના વાલીનું પૂરું સરનામું લખો. કન્યાના વાલીની ઉંમર લખો. કન્યાના વાલીનું શહેર પસંદ કરો. કન્યાના વાલીનું રહેઠાણનું સામાન્ય સરનામું લખો. કન્યાના વાલીનું કાયમી સરનામું લખો. પ્રથમ સાક્ષીની વિગત. પ્રથમ સાક્ષીનું પૂરું નામ લખો. ત્યારબાદ પ્રથમ સાક્ષીની ઉંમર લખો. ત્યારબાદ પ્રથમ સાક્ષીનું શહેર પસંદ કરો. પ્રથમ સાક્ષીનું રહેઠાણનું સામાન્ય સરનામું લખો અને ત્યારબાદ પ્રથમ સાક્ષીનું કાયમી સરનામું લખો. બીજા સાક્ષીની વિગત. બીજા સાક્ષીનું પૂરું નામ લખો. બીજા સાક્ષીની ઉંમર લખો. બીજા સાક્ષીનું શહેર પસંદ કરો. બીજા સાક્ષીનું રહેઠાણનું સામાન્ય સરનામું લખો
બીજા સાક્ષીનું કાયમી સરનામું લખો. વિધિ કરાવનારની વિગત. વિધિ કરાવનારનું પૂરું નામ લખો. ત્યારબાદ વિધિ કરાવનારની ઉંમર લખો. વિધિ કરાવનારનું શહેર પસંદ કરો. વિધિ કરાવનારનું રહેઠાણનું સામાન્ય સરનામું લખો. ત્યારબાદ વિધિ કરાવનારનું કાયમી સરનામું લખો. ત્યારબાદ સાચવો બટન પર ક્લિક કરવાથી જન્મની નોંધની માહિતી સચવાઈ ગઈ છે તેવો મેસેજ આવશે.